હેલો મિત્રો, વેલકમ ટુ ગુજરાત બાયોલોજી. તમે છો મનીષ મેવાડા સાથે. તો મિત્રો, ફરી એકવાર આપણે જે ચેપ્ટર ભણી રહ્યા હતા, લોકોમોશન એન્ડ મૂવમેન્ટ, એટલે કે પ્રચલન અને હલનચલન, એના એક નવા ટોપિકની ચર્ચા કરી. તો મિત્રો, નવા ટોપિકની ચર્ચા કરતા પહેલાં હું તમને કહી દઉં, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો મિત્રો આજે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને હજી તમે વધારે નીટ માટે અપડેટ થતા રહો અને નોલેજ મેળવતા રહો. તો મિત્રો, આજે ફરીથી આપણે પ્રચલન અને હલનચલનના એક નવા ટોપિક એટલે કે હ્યુમન સ્કેલેટનની અંદર આપણે બોન્સ ઓફ હિન્ડ લિમ્સ એટલે કે પગના હાડકા વિશે, એટલે કે માનવ કંકાલની અંદર પશ્વ ઉપાંગના અસ્થિ વિશે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, તો પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે જે અગ્ર જે ઉપાંગો હતા એટલે કે જે ફોર લિમ્સ હતા એના વિશે આપણે ચર્ચા કરી હતી. આજે આપણે પશ્વ ઉપાંગોની સંપૂર્ણ ચર્ચા કરીશું, કેટલા અંદર હાડકા આવેલા છે એના વિશે હું ચર્ચા કરીશ. તો મિત્રો, છેક સુધી વિડીયો જોજો અને નોટ કરવાનું ભૂલતા નહીં, જેથી ઇન ફ્યુચર તમે વાંચી શકો અને યાદ રાખી શકો અને બોર્ડની એક્ઝામ માટે, નીટની એક્ઝામ માટે તૈયાર કરી શકો. મિત્રો, તો આપણે શરૂ કરીએ એ પહેલાં હું તમને યાદ કરી દઉં, માનવ કંકાલની અંદર આપણે અક્ષય કંકાલમાં ખોપરી, કરોડસ્તંભ, પાંસળી, ઉરોસ્થિ ભણી ચૂક્યા છીએ. ઉપાંગી કંકાલની અંદર આપણે મેખલા ભણી ચૂક્યા છીએ, સ્કંદ મેખલા, નિતંબ મેખલા ભણી ચૂક્યા છીએ. ઉપાંગાસ્થિ આપણે ભણીએ છીએ, જેની અંદર આપણે અગ્ર ઉપાંગાસ્થિ આપણે પતાવી દીધું છે, ક્લિયર કરી દીધું છે પ્રીવિયસ લેક્ચરની અંદર. હવે આજે છેલ્લો જે અસ્થિ છે પશ્વ ઉપાંગાસ્થિ, એના વિશે આપણે ચર્ચા કરવાના છે, જે ટોટલ 60 હોય છે બંને પગના. તો મિત્રો, શરૂઆત કરી પશ્વ ઉપાંગના અસ્થિની વાત કરીએ તો અહીંયા સરસ મજાનું મેં આકૃતિ દોરેલી છે કે અહીંયા સરસ મજાના પશ્વ ઉપાંગાસ્થિ એક બાજુના પગ દર્શાવેલા છે હાડકા. તો દરેક પશ્વ ઉપાંગના અસ્થિની સંખ્યા 30 હોય છે. મિત્રો, ફરીથી કહું છું, દરેક પશ્વ ઉપાંગના અસ્થિની સંખ્યા 30 હોય છે, એટલે બંનેની થઈને 60 અસ્થિની સંખ્યા થશે. તો જાંઘનું અસ્થિ ઉર્વસ્થિ એક જ હોય છે, જે તમને અહીંયા દેખાઈ રહ્યું છે આ છે ઉર્વસ્થિ. બીજું છે ઘૂંટણનું અસ્થિ, ઢાંકણી એક હોય છે, અહીંયા તમને દેખાઈ રહ્યું છે. હું રાઉન્ડ કરું કે આ ઢાંકણી છે, અહીંયા હું લખું ઢાંકણી, રાઈટ. બીજું છે નળક વિસ્તાર, ટીબિયા અને ફિબ્યુલા, રાઈટ. તો ટીબિયા જે છે મોટું હાડકું ટીબિયા છે, આ બાજુ હું લખું છું ટીબિયા અને આ બાજુ છે ફેબ્યુલા, રાઈટ. આ ફિબ્યુલા છે, જે એકચ્યુઅલી ટોટલ થઈને બંને બે હાડકા છે. ઘૂંટીનો વિસ્તાર ગુલ્ફાસ્થિ ધરાવે છે, જે 7 હોય છે. આટલો ભાગ જે હું રાઉન્ડ કરું છું, આ ગુલ્ફાસ્થિ જે 7 હોય છે. પછી પદતલ પશ્વ ગુલ્ફાસ્થિ 5 હોય છે, જે અહીંયા હોય છે 5 હોય છે. અને આંગળી અંગુલાસ્થિ 14 હોય છે, જે આ રીતે અહીંયા દર્શાવેલો છે. તો આપણે બધા જ અસ્થિઓને આપણે ડિટેલમાં સ્ટેપ બાય સ્ટેપ જોઈએ અને ડિટેલમાં સમજીએ એક્ઝેક્ટલી આ બધા અસ્થિઓ કેવી રીતે ગોઠવાયેલા હોય છે. તો શરૂઆત કરીએ આપણે જાંઘનું અસ્થિ ઉર્વસ્થિ કહેવાશે, જેને સૌથી મોટામાં મોટું હાડકું છે. તો એની શિર્સની વાત કરીએ તો ઉપરની તરફ ઉઠેલું મધ્યભાગે આવેલું હોય છે, મતલબ કે શિર્સ એ ઉપરની તરફ ઉઠેલું આ તમે જોઈ શકો છો ને મધ્યભાગે આવેલું હોય છે. નિતંબ ઉલુખલ સાથે જોડાય, નિતંબનો સાંધો બનાવે છે. આ ભાગ તમને દેખાય છે એ નિતંબ ઉલુખલ સાથે જોડાશે અને નિતંબનો સાંધો બનાવશે. મિત્રો, જે હું રાઉન્ડ કરું છું એ ઉલુખલ છે, જે જોડાય છે નિતંબ ઉલુખલ સાથે. બીજું આ ખરબચડો ભાગ છે, જે સ્નાયુના જોડાણ માટે સ્થાન પૂરું પાડે છે. મતલબ આ ઉપરનો ભાગ છે, શિર્સનો ભાગ એ ખરબચડો છે, જ્યાં સ્નાયુઓનું જોડાણ થયેલું હોય છે. મિત્રો, બીજી વાત કરીએ નીચેનો છેડો જે તમને અહીંયા દેખાઈ રહ્યો છે, તો બે બે પહોળા કંદુક એક મધ્ય અને એક પશ્વ કંદુકના નિર્માણ માટે વિસ્તરે છે. અહીંયા આ બાજુ તમે જોઈ શકો છો, એક બાજુ જે છે એ મધ્ય કંદુક કહેવાશે અને એક બાજુ છે એ પશ્વ કંદુક કહેવાશે. મિત્રો, રાઈટ. તો આ રીતે જાંઘનું અસ્થિ આવેલું હોય છે. બીજું વાત કરીએ ઢાંકણીનું અસ્થિ, જે મેં અહીંયા દેખાડેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. હું અહીંયા અલગ પેનથી રાઉન્ડ કરી બતાવું છું, રેડ પેનથી, જેથી તમે જોઈ શકો કે આ જે રાઉન્ડ કરું છું એ ઢાંકણીનું અસ્થિ છે, જે મેં અહીંયા આકૃતિમાં દેખાડ્યું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, હું રાઉન્ડ કરું છું અને અહીંયા પણ સીધી રીતે પણ તમે જોઈ શકો છો. આ રીતે મેં આડું બતાવેલું છે. તો ત્રિકોણાકાર સેસ્મોઇડ અસ્થિ છે, તમે અહીંયા જોઈ શકો છો, તે ઘૂંટણનું અસ્થિ છે. ઘૂંટણનું અસ્થિ કહી શકીએ છીએ, તે ઘૂંટણના સાંધા પર ઉર્વસ્થિની ઢાંકણીની ખાંચમાં આવેલું હોય છે. મતલબ આ ઉર્વસ્થિ છે, એની ખાંચમાં અસ્થિ આ રીતે તમે જોઈ શકો છો. હું રાઉન્ડ કરીને દેખાડું છું, ત્યાં આગળ આવેલું હોય છે. અહીંયા પણ તમે બીજી આકૃતિમાં પણ જોઈ શકો છો, ફ્રન્ટથી દેખાય છે, સાઈડમાંથી પણ તમે જોઈ શકો છો કે ઉર્વસ્થિની અંદર ખાંચમાં જોડાયેલું હોય છે. આ રીતે બે અસ્થિ, આપણે જાંઘનું અસ્થિ અને ઢાંકણીનું અસ્થિ વિશે વાત કરી. નેક્સ્ટ વાત કરી નળક વિસ્તાર, જે ટીબિયા અને ફિબ્યુલા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટીબિયા હાડકું જે સૌથી મોટું અહીંયા તમને દેખાય છે એ ટીબિયા છે. રાઉન્ડ કરું છું, લાલ લીટી કરું છું, જેથી જોઈ શકો. તે પગનું મધ્યસ્થ તથા મોટું અસ્થિ છે અને એનો ઉપલો છેડો કેવો હોય છે, તો 500 બાજુથી પહોળો બની બે મોટા કંદુકોની રચના કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે બે મોટા કંદુકોની રચના કરે છે, એક અને બે. તે ઉર્વસ્થિ સાથે સંધાન બનાવે છે, આ ઉપર ઉર્વસ્થિ છે એના સાથે એ જોડાઈ જાય છે. મિત્રો, રાઈટ. તો ફરીથી કહું છું, ઉપલો છેડો જે પાસું બાજુથી પહોળો બનીને બે મોટા કંદુક મેં ગોળ રાઉન્ડ કર્યા છે, મોટા કંદુક બનાવે છે અને તે ઉર્વસ્થિ સાથે જોડાય છે. મધ્ય કંદુક એ ઉર્વસ્થિના મધ્ય કંદુક સાથે તેની ઉપલી સપાટી જોડાય છે. મતલબ કે આ બે જે મોટા કંદુક છે એમાં એક મધ્ય કંદુક હોય છે અને એક પાશ્વી કંદુક હોય છે, રાઈટ. તો આ જે પહેલું જે ગોળ રાઉન્ડ છે હું પૂરી કાઢું છું, આ રાઉન્ડ એકચ્યુઅલી મધ્ય કંદુક છે, જે
એકચ્યુઅલી મધ્યકંદુક સાથે તેની ઉપલી સપાટી સાથે જોડાય છે, ઉર્વસ્થિની ઉપલી સપાટી સાથે જોડાય છે મધ્યકંદુક સાથે. અને બીજું પાર્શ્વિકંદુક છે, ઉર્વસ્થિના પાર્શ્વિકંદુક સાથે કંદુકની ઉપલી સપાટીને સંધાન પામેલી હોય છે. મતલબ આ હું અલગ પેનથી દોરું છું, એ પાર્શ્વીય તમને બીજો કંદુક બતાવું છું જે પાર્શ્વિકંદુક છે, જે એકચ્યુઅલી ઉર્વસ્થિના પાર્શ્વિકંદુક સાથે જોડાય છે, ઉપલી સપાટી સાથે સંધાન પામે છે. આમ બે કંદુક મેં તમને અલગ અલગ પેનથી બતાવેલા છે. બીજા હાડકાની વાત કરીએ, ફિબ્યુલાની, જે અહીંયા પાતળું હાડકું દેખાઈ રહ્યું છે ફિબ્યુલા છે, તો તે પગનું પાશ્વી અને નાનું અસ્થિ છે, મતલબ સાઈડમાં આવેલું થોડું નાનું અસ્થિ છે. તેનો ઉપરનો છેડો ટીબિયાના પાશ્વી કંદુક સાથે જોડાયેલો હોય છે. હવે અહીંયા હું તમને બતાવું છું કે આ ટીબિયા છે, મોટું હાડકું, એ ટીબિયાની અંદર આ એક છેડો જોડાયેલો છે તમને દેખાય છે, સાનો ફિબ્યુલાનો. આ ફિબ્યુલા આપણે ભણીએ છીએ એ ટીબિયા સાથે જોડાયેલું હોય છે. તે ઘૂંટણના સાંધાના બનાવટમાં કોઈ ભાગ ભજવતું નથી, મતલબ જે ઘૂંટણનો સાંધો છે ઉપર એના અંદર કોઈ ભાગ ભજવતો નથી, કારણ કે સહેજ નીચે ગોઠવાયેલું છે, જે ટીબિયા સાથે જોડાયેલું છે. આ જે છે એ ટીબિયા છે, હજી કહું છું આ રેડ લાઈન મેં કરી છે, ટીબિયા હાડકું જે મોટું છે રાઈટ, તેનું હવે ફિબ્યુલાની વાત કરું તો તેનો નીચેનો છેડો ટીબિયા સાથે જોડાય છે અને આંતરિક ટીબિયો ફેબ્યુલર સાંધો અચલિત બનાવે છે. અહીંયા તમે નીચેનો છેડો પણ તમે જોઈ શકો છો, એક સાંધો બનાવે છે, હું રાઉન્ડ કરીને બતાવું છું. આ રીતે જે અચલિત સાંધો બનાવે છે, જે સાંધાનું નામ આપ્યું છે ટીબિયો ફેબ્યુલર સાંધો, જે નીચેનો છેડો છે, ફરીથી કહું છું, નીચેનો છેડો ટીબિયા સાથે જોડાયો છે, અહીંયા રાઉન્ડ કર્યું છે લીલી પેનથી રાઈટ, અને આંતરિક ટીબિયો ફેબ્યુલર સાંધો અચલિત સાંધો બનાવે છે મિત્રો રાઈટ. તો આ રીતે આપણે ટીબિયા અને ફેબ્યુલાની વાત કરી શકીએ. નેક્સ્ટ વાત કરીએ આપણે ઘૂંટીનો વિસ્તારમાં ગુલ્ફાસ્થિની સાત ગુલ્ફાસ્થિ આવેલા હોય છે, જે હું તમને બતાવું છું. તો ઘૂંટી એ સાત ગુલ્ફાસ્થિની બનેલી હોય છે, જેમાં નિકટવર્તી પંક્તિની વાત કરીએ તો સૌથી ઉપરનું ટેલસ, અહીંયા તમે જોઈ શકો છો આ રાઉન્ડ, આ જે ભાગ બતાડેલો છે મેં અહીંયા દોરેલું છે ટેલસ, આ ટેલસ ભાગ છે, વચ્ચે હાડકું આવેલું હોય છે. બીજું મધ્યમાં નેવિક્યુલર આવેલું હોય છે, અહીંયા તમે જોઈ શકો છો મધ્યમાં નેવિક્યુલર, આ પણ મેં તમને લખ્યું છે નેવિક્યુલર, જે વચ્ચેનો ભાગ છે એ નેવિક્યુલર છે, જે હું અલગ પેનથી દેખાડું છું, તમે જોઈ શકો આ રેડ પેનથી હું દેખાડું છું, આ નેવિક્યુલર છે રાઈટ. અને નીચેનો જે ભાગ છે કેલ્કિયમથી બનેલો હોય છે, એ પણ હું અલગ પેનથી દેખાડું છું, આ એડીનો ભાગ તમે જોઈ શકો છો, આ કેલ્કિનિયમ બીજો હાડકું હોય છે, મતલબ ઉપરની પંક્તિમાં ત્રણ હાડકા આવેલા હોય છે. અહીંયા હું તમને કહું છું ગુલ્ફાસ્થિ એ મણિબંધાસ્થિ કરતાં પ્રમાણમાં ઘણા લાંબા હોય છે, મતલબ હાથના અંદર જે મણિબંધાસ્થિ હતા એના કરતાં ઘણા લાંબા હોય છે અને મજબૂત હોય છે, કારણ કે તેને શરીરનો વજન આધાર પૂરો પાડવાનો હોય છે તથા તેની વહેંચણી પણ કરવાની હોય છે મિત્રો, યાદ રાખજો. બીજું ટેલસ એ બીજું સૌથી મોટું ગુલ્ફાસ્થિ છે, આ ટેલસ છે સૌથી મોટું બીજું ગુલ્ફાસ્થિ છે, જે ટીબિયાની વચ્ચે ઉપરની તરફ અને કેલ્કિનિયમની નીચેની બાજુએ આવેલું હોય છે. આ કેલ્કિલિયમ છે એની નીચેની બાજુ, આ રીતે કેલ્કિનિયમ નીચેની બાજુ આવેલું હોય છે અને એકચ્યુઅલી જે ટીબિયાની વચ્ચે ઉપરની તરફ, ઉપર ટીબિયા હોય છે એની વચ્ચોવચ્ચ આ રીતે આવેલું હોય છે ટેલસ, તમે જોઈ શકો છો. કેલ્કિનિયમ એ સૌથી મોટું ગુલ્ફાસ્થિ છે, આ કેલ્કિનિયમ તમે જોઈ શકો છો, મેં રાઉન્ડ લખેલું છે રાઈટ, એ સૌથી મોટું ગુલ્ફાસ્થિ જે એડીનો મજબૂત ભાગ બનાવે છે મિત્રો. તે ઊભા રહેવાની પરિસ્થિતિમાં શરીરના વજનનું સંતુલન પાર્શ્વ બાજુને જાળવી રાખે છે. આ કેલ્કિલિયમ જે એડીનો ભાગ બનાવે સૌથી મોટું હાડકું છે, જે એકચ્યુઅલી સંતુલન પાર્શ્વ બાજુ જાળવી રાખવાનું કામ કરે છે. અને દૂરસ્થ પંક્તિની વાત કરી દો તો ચાર ગુલ્ફાસ્થિ એકબીજા સાથે પાસ પાસે ગોઠવાયેલા છે, હું તમને બતાવી દઉં કયા ચાર ગુલ્ફાસ્થિ, જે તમે જોઈ શકો અહીંયા, જો હું ડ્રો કરીને બતાવું છું, એક ગુલ્ફાસ્થિ, બીજું ગુલ્ફાસ્થિ, ત્રીજું ગુલ્ફાસ્થિ અને ચોથું ગુલ્ફાસ્થિ, આ ચાર ગુલ્ફાસ્થિ આવેલા છે. તો ચાર અને આ કેલ્કિનિયમ પાંચ, ટેલસ છ અને નેવિક્યુલર સાત, આમ ટોટલ સાત ગુલ્ફાસ્થિ આવેલા છે. પહેલી પંક્તિમાં ત્રણ અને બીજી પંક્તિમાં ચાર ગુલ્ફાસ્થિઓ એકબીજા સાથે પાસ પાસે ગોઠવાયેલા જોવા અહીંયા તમને મળી શકે છે. નેક્સ્ટ તમે જો પદતલ પાર્શ્વ ગુલ્ફાસ્થિની વાત કરીએ, જે પાંચ આવેલા હોય છે, તો તે પાંચ પાર્શ્વ ગુલ્ફાસ્થિનું બનેલો છે, જેમને મધ્યસ્થી પાર્શ્વ બાજુએ ગણવામાં આવે છે. પાંચ કયા હું તમને બતાવી દઉં કે પદતલ પાર્શ્વ ગુલ્ફાસ્થિ કયા છે, તો આ એક, બે, આ ત્રણ, આ ચાર અને પાંચ. તો પાંચે પાંચ મેં તમને પદતલ પાર્શ્વ ગુલ્ફાસ્થિ બતાવી દીધા કે આ રીતે પાર્શ્વ ગુલ્ફાસ્થિ આવેલી હોય છે. હાથમાં જેવી રીતે હથેળીમાં હોય છે આંગળીઓ, એવી રીતે અહીંયા પગમાં પણ આવા ગુલ્ફાસ્થિ આવેલું છે, જે પાંચ હોય છે. નેક્સ્ટ આંગળીની વાત કરું, અંગુલાસ્થિ ચૌદ આવેલા હોય છે, એ હું તમને અલગ પેનથી દેખાડું, તમે જોઈ શકો છો અહીંયા. તો આ રીતે જોઈ શકો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, અહીંયા તમે જોઈ શકો તો ચૌદ હાડકા આવેલા હોય છે. ફરીથી તમને ગણાવી દઉં, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, અહીંયા તમે જોઈ શકો તો ચૌદ આંગળીની અંગુલાસ્થિ કહેવામાં આવે છે. હાથની અંગુલાસ્થિ સરખામણીએ એ તેઓનું કદ ખૂબ જ નાનું હોય છે. અને અંગુલી સૂત્ર શું હોય છે, ફરીથી કહું છું, અંગુલી સૂત્રની વાત કરીએ તો
23,333 મતલબ અંગૂઠાના બે આંગળીના અડકા અને બીજા બધાના 3,3,3,3 એટલે એનું સૂત્ર થાય છે અંગુલી સૂત્ર, રાઈટ? તો આ રીતે આપણે પગના એટલે કે પશ્વ ઉપાંગના અસ્થિઓ વિશે માહિતી મેળવી અને તમને ખૂબ જ નોલેજ મળ્યું હશે, તમને નીટ માટે પણ કામ આવશે. તો મિત્રો નોટ કરી રાખજો અને યાદ રાખજો, ઇન ફ્યુચર પરીક્ષામાં પૂછાઈ શકે છે મિત્રો. તો ત્યાં સુધી મિત્રો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. ગુજરાત બાયોલોજી નીટ પ્લસ મારું ફેસબુક છે, ગુજરાત બાયોલોજી મારું ટ્વિટર છે, ગુજરાત બાયોલોજી નીટ પ્લસ મારું ઇન્સ્ટાગ્રામ છે. તો મને મેસેજ કરી શકો છો, સજેશન મોકલી શકો છો મારા મેલ આઈડી ઉપર mewada.manish1@gmail.com. ત્યાં સુધી આવજો મિત્રો, થેન્ક યુ સો મચ.